તો આજના લેક્ચરમાં આપણે રેડિયો બટન જોવાનું છે. રેડિયો બટન રહ્યું ને એ અત્યાર સુધી ભણ્યાની બધી પ્રોપર્ટી કરતાં અલગ છે. કેમ? તો રેડિયો બટન એક એવી વસ્તુ છે જેમાં મલ્ટિપલ આપણને ચોઈસ આપવામાં આવે, પણ સિલેક્ટ એમાંથી એક જ કરવાનું હોય. તમે બીજી એક લેંગ્વેજમાં ભણ્યા હશો, રેડિયો બટનનું કામ સેમ જ હોય. ફોર એક્ઝામ્પલ, આપણે જેન્ડર સિલેક્ટ કરવા જનરલી એનો યુઝ કરતા હોય, મેલ ફિમેલને આધારે એમાંથી ત્રણમાંથી તમે એક જ સિલેક્ટ કરી શકો. તો એ કેવી રીતે બનાવવાનું? આપણે કેમ એડિટ ટેક્સ્ટ લેતા હતા, ડાયરેક્ટ લઈ લેતા હતા, એવું નહીં કરવાનું. રેડિયો ગ્રુપની અંદર રેડિયો બટન ફરજિયાત મૂકવાનું. એનાથી શું થશે કે એક સિલેક્ટ કરશો તો બીજા બે ઓટોમેટિક અનસિલેક્ટ થઈ જાય, સિલેક્ટ ન થવા દે. નહીંતર શું કરવું પડે? જાતે કોડિંગ કરવું પડે. એટલું બધું કોડિંગ ન કરાય. એટલે રેડિયો ગ્રુપની અંદર રેડિયો બટન લેવાનું. કેવી રીતે દેખાડું? રેડિયો ગ્રુપ આપણે લેઆઉટ લે એવી રીતે રેડિયો ગ્રુપ લેવાનું, એમાં બીજું કોઈ ખાસ ન હોય નવું. હવે આની અંદર આપણે રેડિયો બટન લેવાના, પણ અહીંયા આપણે આઈડી આપી દઈએ. પહેલા આઈડી આપવાનું નહીં ભૂલવાનું. હવે એની અંદર રેડિયો બટન, આનું આઈડી આપી દઈ. રેડિયો બટન 1 આઈડી આપ્યું. ટેક્સ આપી દઈ જાવા. ટેક્સ નાના લાગે છે તો ટેક્સ સાઇઝ. હવે એક કામ કરીએ, આપણે ઉપર પેલા મેસેજ આપી દે. આટલું કોરું કોરું નથી રાખવું. ટેક્સ યુ આઈડી ટેક્સમાં શું લાગશે? સિલેક્ટ વન લેંગ્વેજ. ટેક્સ્ટ સાઇઝ. હવે ઓવરલેપ થાય છે તો એના માટે શું કરવું પડે? આપણે રેડિયો ગ્રુપ લીધું છે તો રેડિયો ગ્રુપને કોની બિલો આપવાનું? સોરી, ટેક્સ્ટ યુની આવી ગયું નીચે. હવે આપણે થોડુંક સિલેક્ટ લેંગ્વેજને નીચે લઈ જવું છે તો ટોપ માર્જિન આપવાનું. આવી ગયું નીચે. હવે આની નીચે બીજું, તો એનું નામ આપશે આપણે RB2 અને અહીંયા કરી નાખી C++. અને ત્રીજું બનાવી નાખી જો હું આઈડી ફેરવું છું, વાતનું ખાસ ધ્યાન દેજો. ત્રીજું PHP કરી નાખી. હવે તમે એ જોયું કે રેડિયો ગ્રુપની અંદર જેટલી વસ્તુ મૂકીને એમાં બિલો ન આપવું પડ્યું. એ ઓટોમેટિક એને ખબર પડી ગઈ કે આ રેડિયો બટન છે એટલે એકબીજાની નીચે જ આવશે. બરાબર. હવે આ બાજુથી ટચ થાય છે તો એના માટે શું આપવું પડે? લેફ્ટ માર્જિન. એકને આપ્યું, બધું આવી ગયું. રેડિયો ગ્રુપ ઉપર આને આપી દઈ. હવે આપણે શું કરાવશું? આ ત્રણમાંથી ગમે એક ક્લિક થશે ને એટલે ટોસ્ટ પ્રિન્ટ કરાવી દેશે આપણે. બરાબર. બસ, તો કંઈ બાકી નથી રહેતું ને. જો સિમ્પલ જ છે. પહેલા કોઈ પણ મેસેજ લઈ લીધો આપણે, રિલેટિવ લેઆઉટ જ લીધું છે. પછી રેડિયો ગ્રુપ લેવાનું. રેડિયો ગ્રુપની અંદર રેડિયો બટન લેવાના. જેવી રીતે આપણે લેઆઉટની અંદર બીજા કમ્પોનન્ટ લઈને એવી રીતે રેડિયો ગ્રુપની અંદર બીજા રેડિયો બટન લેવાના. બીજું કંઈ જ નથી, સિમ્પલ જ છે. તો હવે કોડિંગ ફાઇલ જોઈ લે. હવે કોડિંગ ફાઇલમાં છે ને થોડુંક અલગ હશે. ડિક્લેરેશન સેમ રીતે થશે પણ કનેક્શન ફાઇલમાં થોડુંક ચેન્જ છે. આ રેડિયો બટન છે, મેં પહેલાં જ કીધું તો બધી પ્રોપર્ટી કરતાં થોડુંક અલગ છે. તો પહેલાં ડિક્લેરેશન, પહેલો અક્ષર કેપિટલ કરવાનું, નહીં ભૂલવાનું. હવે જો આપણે હે ને કોમન આપી દીધું એક નામ,
ત્રણેય રેડિયો બટનની વેલ્યુ આમાં જ સ્ટોર થશે. કેવી રીતે આગળ ખબર પડશે. કનેક્શન ફાઇલમાં રેડિયો ગ્રુપની કનેક્શન ફાઇલ સેમ બનાવવાની. બની ગઈ. હવે આમાં છે ને આપણે કેમ બટનમાં ક્લિક લિસ્નર બનાવતા હતા એમ આમાં ચેકડ ચેન્જ લિસ્નર હોય. જ્યારે રેડિયો બટનની ચેક આઇટમ ચેન્જ થાય ત્યારે એ આપણને કંઈક આઉટપુટ આપે. તો આમાં ચેકડ ચેન્જ લિસ્નર બનાવવાની. ડોટ ઓન ચેકડ ચેન્જ લિસ્નર આવી ગયું. ન્યૂ ઓન ચેકડ ચેન્જ લિસ્નર. હવે જો અહીંયા આપણને ચેકડ આઈડી મળે છે એટલે જે રેડિયો બટન ચેકડ હશે એનું આઈડી મળશે. હવે એને કેમાં સ્ટોર કરાવવાનું આપણે? આમાં. તો કેવી રીતે કરવાનું? ઇન્ટીજર સિલેક્ટ લઈ લે આપણે. આનું નામ આપી દઈએ. આમાં શું નાખવાની વેલ્યુ? રેડિયો ગ્રુપની ડોટ ગેટ ચેકડ રેડિયો બટન આઈડી. એટલે ઇન્ટીજરમાં શું સ્ટોર થઈ ગયો હવે? આઈડી. am_rg. આજે આપણે કોમન બનાવ્યું એમાં ફાઇન્ડ વ્યૂ બાય આઈડી r.id ડોટ સિલેક્ટ મૂકી દેસી. સોરી, r.id નહીં કરવાનું, ડાયરેક્ટ સિલેક્ટ લખવાનું છે. એન્ટર. હવે સિમ્પલ વસ્તુ કરવાની. ટોસ્ટ મૂકવું છે આપણે તો ટોસ્ટ ડોટ મેક ટેક્સ્ટ ગેટ એપ્લિકેશન કન્ટેક્સ કોમા મેસેજ ટોસ્ટની લેન્થ ડોટ સો. હવે આમાં શું આપણે ટોસ્ટ કરાવવું છે? આપણે જે સિલેક્ટ કરી ઈ. તો આપણે સિલેક્ટ કરી કેમાં સ્ટોર થશે? આમાં. તો અહીંયા am_rb ડોટ ગેટ ટેક્સ્ટ આવી ગયું. આગળ આપણે કંઈ મેસેજ આપવો હોય તો આગળ શું કરવાનું? અહીંયા પ્લસ યુ સિલેક્ટેડ. હવે આવી જશે આવી રીતે. તો ચાલો આને રન કરીને જોઈ લઈ. પ્લે ઉપર ક્લિક કરશી, લોડ થશે. One eternity later. રન થઈ ગયો. હવે આઉટપુટ જોઈ લઈ. સિમ્પલ ઇન્ટરફેસ જેવો આપણે ડિઝાઇન કર્યો તો એવો જ છે. C++ ઉપર ક્લિક કર્યું, યુ સિલેક્ટેડ C++. PHP ઉપર ક્લિક કર્યું, યુ સિલેક્ટેડ PHP. સિમ્પલ જ છે. ખાલી ધ્યાન એટલું રાખવાનું કે બધી વસ્તુ ડિક્લેર નહીં કરવાની અને કનેક્ટ નહીં કરવાની. જેમ કોડિંગ દેખાડ્યું એમ કરવાનું. જો ન ખબર પડે તો વિડીયો બીજી વાર જોજો. તોય ન ખબર પડે તો નીચે મેં ફોર્મ આપેલું છે, એમાં ક્વેશ્ચન પૂછજો, હું આન્સર દઈશ. તો બસ આ વિડીયોમાં આટલું જ તે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Hello, welcome to my YouTube channel, guys. Today I am going to make a new video, so please whatever. Please I want to reach 1 million likes. So please Okay, thank you. जो बका अपने तो गुजराती रे बुरा 56 इंच नी छाती जो बका बियर कठियावाड़ी पियर छल छबिला गुजराती